કાલે તમે પોલીસ સ્ટેશન જશો અને કોઈને પોલીસવાળા કે આપણે કોઈથી કોન્સ્ટેબલને કમ્પ્લેન કરવા જશો ત્યાં પોલીસ સ્ટેશન, તો કંઈક તો આવવું જોઈએ ને તમારી જોડે પ્રૂફ કે તમારી સાથે શું થયું, કોણ હતું, શું કામ કર્યું. તો શું લઈને જશો તમે? હા તો બોલો એમ. અને ટિપ્સ કંઈક સાયબર સિક્યોરિટીની, જેમ કે સાયબર બુલિંગ તમારી જોડે થતું હોય તો એ શું કામ થતું હોય, કેવી રીતે થાય છે તમારા લોકોની જોડે. તો સૌથી પહેલાં તો તમે ફેસબુક યુઝ કરો ત્યાં તમે પબ્લિક પ્રોફાઇલ રાખો છો. કોઈને ખબર છે પ્રાઇવેટ, પબ્લિક, ઓનલી અથવા ફ્રેન્ડ્સ અથવા ફ્રેન્ડ્સ ઓફ ફ્રીની પ્રાઇવેસી આવે છે ફેસબુકમાં. અને પેલા વોટ્સએપની અંદર બી આપણે એક ઓપ્શન આવતો હોય છે ઉપર કે તમારે કોને સ્ટેટસ બતાવો છે એ બધું ખ્યાલ છે કોઈને. અને ઇન્સ્ટાગ્રામમાં બી પ્રાઇવેટ અને પબ્લિકનું પ્રોફાઇલ આવે છે. તો આમાંથી કેટલાનું પબ્લિક પર પ્રોફાઇલ છે ઇન્સ્ટાગ્રામનું? પ્રાઇવેટ પર એક હાથ ઉપર, નહીં પબ્લિક કે નહીં પ્રાઇવેટ. યુઝ કરો છો ઇન્સ્ટાગ્રામ? ઇન્સ્ટાગ્રામવાળા હાથ ઉપર કરો. ઇન્સ્ટાગ્રામ હાથ ઉપર કરો. બધા વાપરે જ છે, ત્યાં ઇન્ટરનેટની દુનિયા છે. આ બધા પબ્લિક વાપરે કે પ્રાઇવેટ પણ એકાઉન્ટ છે બધાનું? હેલો, અંદર અંદર વાતો ના કરો. જેને બી બોલતો હાથ ઉપર કરો. પબ્લિક વાળા કેટલા ઇન્સ્ટાગ્રામ પર પબ્લિક એકાઉન્ટ હોય જેનું, અને પ્રાઇવેટ એકાઉન્ટ? હા તો સૌથી પહેલાં તો એ થાય કે તમે સાયબર બુલિંગ કરી શકો લોકો તમારી જોડે, એ તમે સામેવાળાને પોતે જ આવીને કહો છો કે આવો મને સાયબર બુલિંગ કરો, મારા જોડે મને નુકસાન કરો. કેમ કે તમે પોતાના જ પ્રોફાઇલ પર પબ્લિક રાખો તો એ સામેથી આવવાનું જ છે. અને પછી ફેસબુકની અંદર પ્રાઇવેસીનો ઓપ્શન છે. જ્યારે બી તમે સ્ટેટસ મૂકતા હો તો ત્યાં તમારે પોતાની પ્રાઇવેસી રાખવાનું ફરજિયાત કરવું પડે. કેમ કે અમુક આપણે ઇન્ટરનેટમાં ખબર છે કેટલા યુઝર છે એક્ટિવ